पंचमहाल मध्य गुजरात पहुंचे गोधरा, त्या शू चाली रहू छे? त्या बधु बरोबर छे के त्या पण एजेंट राज चाली रहू छे? जोईए खास अहेवाल। તમારે અર્જન્ટ કરાવવું એટલે આધાર કાર્ડ સુધારા મારે, આધાર કાર્ડ સુધારા આટલા ડોક્યુમેન્ટ જોઈએ, મેં કીધું આધાર કાર્ડ આલ દઉં તને, પણ એડ્રેસ નું પ્રૂફ આપી જોડે કશું? આધાર કાર્ડ સુધારા માટે, સુધારા માટે નહીં, પેલું આધાર કાર્ડ ડાયરેક્ટ અંદર રેશન કાર્ડ નામ ચડવા માટે, પૂછી જવું છે તમારો રેશન કાર્ડ નો કોઈ જેરોક્સ છે ત્યારે? નહીં નહીં, મંગાવી લો હા, મારો નંબર હું લખ્યા મને છે ને રાતે કાલે કોલ કરજો, અથવા હું કરું છું વોટ્સઅપ ની ઝેરોક્સ ફરી નાખી વાલી, ત્યાંથી ત્યાં સુધી પેલો સિક્કો તો મરાઈ દેજો, પછી હું એની માહિતી ટ્રાય કરું, સેટિંગ કઈ ને થયું હશે તમારું કરે એટલે, પણ પેલા મને તો થઈ જશે, તઈનું થઈ જાય, પણ અહીં મને પૂછવું પડશે એટલે ત્યાં સુધી પૂછી આપે, એટલે મને સાંજે અથવા કાલે પૂછો, 6 જણના કરાવવાના છે ને અહીં રેશન કાર્ડ, વાંધો નહીં, એટલે કાર્ડ એક જ પણ ફેમિલી મેમ્બર છો એમ? હા, એટલે પણ ફેમિલી પણ પેલો એડ્રેસ તો એનું જ બોલશે, એનું કોઈ પ્રૂફ હોય તો આપણે કરીએ તો આપણે સલાહ લેવી પડશે ને, એટલે એટલે હું પૂછી જવું છું, સમજી ગયા તમે? જાવેદભાઈ ને? હા જાવેદભાઈ, ક્યારે ફોન કરો? તમે મને કાલે ફોન કરો ને, હા ને, મેં કહું ને તો પેલા સાંજે કદાચ વોટ્સઅપ પર પેલું નાખી દીધું, તમારી સાંપાની કહેવાય ને ત્યારે સાંજે કોલ કરો, અને કોલ આપણે કરી રહ્યા છે સંવાદદાતા પંચમહાલથી જયેન્દ્ર મરસે જોડે, જયેન્દ્ર આ પછી કોલ આવ્યો છે અને આ કોલ ક્યાં ક્યાં સુધી થાય છે, ક્યાં ક્યાં સુધી પહોંચે છે? જયેન્દ્ર જી જી, બિલકુલ બિલકુલ, જે પ્રમાણે ઓપરેશન એજન્ટ ઝી 24 કલાક દ્વારા આજે દિવસ દરમિયાન ચલાવવામાં આવી રહ્યું છે, અને ઝી 24 કલાકે પંચમહાલના મુખ્ય મથક ગોધરા જે છે તેની મામલતદાર કચેરીની બહારથી એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, જેની અંદર એક એજન્ટ જે છે રેશન કાર્ડને લગતા તમામ જે કામો છે તે કરી આપવાની ખાતરી આપતો પણ નજરે પડ્યો હતો. ઝી 24 કલાક હાલ મામલતદાર કચેરી આવ્યું છે, પુરવઠા મામલતદારની કચેરી છે, અને જે પ્રમાણેના દ્રશ્યો આપને લાઈવ હું બતાવવાનો પ્રયત્ન કરીશ, અરજદારોની ક્યાંક ને ક્યાંક લાંબી કતારો છે, જે પ્રમાણે હાલ આપ જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યાની અંદર અહીંયા અરજદારોનો જમાવડો જોવા મળે છે. આ એ જ અરજદારો છે જે રોજિંદા અહીંયા અનેક જે રેશન કાર્ડને લગતા કામો છે તે કરાવવા માટે આવતા હોય છે. અરજદારો સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારે તેઓ અહીંયા ધરમધક્કા ખાઈ રહ્યા છે, અને શું કહેશો, ક્યાંથી આવો છો? હું બારિયાથી આવું છું. શું કામ લઈને આવ્યા છો ને કેટલા દિવસથી આવો છો? કામ આજે બીજો ગુરુવાર થાય છે મારે, રેશન કાર્ડ બાબતથી આવું છું, જે અમારે અમુક નામ બીજાનો આધાર નંબર બીજાના નામ પર લિંક થઈ ગયેલો છે, એ આધાર નંબર ડિલીટ કરાવવા માટે આવ્યો છું. શું લાગે છે અહીંયા જે પ્રમાણે અરજદારો જોવા મળી રહ્યા છે ખૂબ જ મોટી સંખ્યામાં, એજન્ટો વગરના પૈસા વગર કામ થાય છે ખરું? હા, પૈસા વગર તો થાય છે, જો કે પૈસા કોઈ માંગે નથી. બિલકુલ, અન્ય કેટલાક અરજદારો છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા શું નામ છે તમારું? અજીત બારિયા છે. ક્યાંથી આવો છો? ધોળેથી. કેટલા દિવસથી અહીંયા ધક્કા ખાવ છો, અને કામ કરાવવા માટે કેવી મહેનત કરવી પડે છે, એજન્ટોનો સંપર્ક કરવો પડે છે? ના સાહેબ, એટલી બધી કંઈ મગજ મારી નહીં, પણ થઈ જાય છે ટૂંક સમયમાં, લાઈનમાં થોડું ઘણું ઊભું રહેવા પડે છે, પણ વધારે મગજ મારી નથી એમ. બિલકુલ, અહીંયા કેટલાક અરજદારો છે જેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા એજન્ટો જે છે, એજન્ટ રાજ તો ચાલે જ છે, કારણ કે સીધી રીતે કામ નથી થતું. કાકા શું કહેશે તમે? બરાબર છે, હું રાકેશ પટેલ બોલું, મોટી ગોટડીથી. હું 7 દિવસથી ધરમધક્કા ખાઉં છું, 7 દિવસ થઈ ગયા. 7 દિવસથી શું કામ માટે આવો છો? મારે રેશન કાર્ડ મારું સાયલન્ટ થયેલું છે, ખુલતા નહીં. શું લાગે છે, એજન્ટનો સંપર્ક કર્યો હોત તો તૈયારીમાં થઈ જતો? હા થઈ જતો, પૈસા હોય તો બધું થઈ જાય, પૈસા હોય તો બધું જ થઈ જાય. એટલે કઈ રીતના પહેલા ભૂતકાળમાં આવો? કઈ અમે લાઈનમાં ઉભા રહીએ, અંદર કામો થાય છે, બારોબાર કામો થાય છે. હા બારોબાર, દલાલી બાજી જ કહેવાય ને. શું લાગે છે, જે ગ્રામ્ય વિસ્તારની અંદરથી અરજદારો અહીંયા બહુ મોટી સંખ્યામાં છે, કોઈ બોલવા તૈયાર નથી? હા કોઈ બોલવા તૈયાર નહીં, બિચારા ડરે છે. બિલકુલ, તમે ક્યાંથી આવો છો મિત્ર? સોંકલી. શું લાગે છે, પૈસા વગર કામ થાય એવું લાગે છે? આજી 3-4 ધક્કા થયા છે, પણ અંદર કઈ હાલતા નથી. બારોબાર કામો થાય? હા બારોબાર કામો થાય છે. બિલકુલ બિલકુલ. કાકા હું આપને પૂછવા માંગે, શું કામ લઈને આવ્યા છો? ખબર છે, કાલમાં અંગૂઠા નથી આવતા તો એ આપવા આવ્યા છે. કેટલા સમયથી ધક્કા ખાવ છો? આજે જ આવ્યા છે. અહીંયા જે પ્રમાણે લાઈન છે, શું લાગે છે, પૈસા વગર ને સીધી રીતે કામ થાય? પૈસા વગર થાય છે કામ. તમે કાકા શું કામ લઈને આવ્યા છો? ત્યાં રદ થયેલી છે એના માટે. એવું છે, કેટલા સમયથી આવો? બીજી વાર આવ્યો. એવું છે, કોઈ એજન્ટે તમારો સંપર્ક કર્યો? હું બારોબાર પતાવી આપીશ એવું કીધું તમે?
બિલકુલ અહીંયા લોકો ક્યાંક કહેતા ડરી રહ્યા હોય એ પ્રકારની વાત છે. કાકા શું નામ છે તમારું? નાનુસિંહભાઈ. ક્યાંથી આવો છો? સોપાથી. કેટલી વખત અહીંયા ધરમધક્કા ખાવા પડે? ધરમધક્કા સાહેબ હું 4-6 મહિનાથી આવું છું. ધરમધક્કા ખાઉં છું. અત્યાર સુધી મારું જે કામ થયું છે એ અંદર નામા નાખવાનું છે, અત્યાર સુધી થયું જ નથી સાહેબ. અને કહે કે આજે આવશો કાલે આવશો એવું કોઈ બતાવે આપણે. કોણ આવું કહી રહ્યા છે? અધિકારી આવું કહે છે? હા, વચ્ચે મેં મળાવેલો તો કે તમારે છે ને હજુ 4-6 મહિના નીકળી જશે. અમે છોકરાના નામા નાખવાના છે. મેં કહ્યું મેં આખું રેશનિંગ કાર્ડ મેં ઝેરોક કરીને બધી આપી, પણ અત્યાર સુધી મારું કામ થયું નથી. અને આજે પાછો બોલાયો છું તો હવે આ લાઈનમાં ઊભો છું સર. અહીંયા બહાર કેટલાક એજન્ટો પણ બેસે છે, બારોબાર કામો કરી આપે છે. હા, એ તો સર આવે છે, પણ મેં કહ્યું સમક્ષ સાધ્યું નથી. પણ અહીંયા એવું કહે છે કે તમારે છે ને 4-6 મહિના નીકળી જશે, પણ 4-6 મહિનાની 9મા મહિનાથી મેં આપેલી છે ફોર્મ, અત્યાર સુધી કઈ થયું નહીં. વચ્ચે હું 2 દિવસ પૈસા આપ્યા હોત તો જલ્દી. હા, પૈસા આપ્યા તો જલ્દી થઈ જતું. એવું થયું? ટૂંકમાં પૈસા વગર કામ નથી. પૈસા વગર કામ થતું જ નથી. કોઈ પણ કચેરીમાં જાઓ પૈસા વગર કામ નથી. કચેરીમાં જાય તો પૈસા વગર કામ નથી. મિત્ર, આપને પૂછવા માંગીશ, જે પ્રમાણે અહીંયા લોકોની લાઈન જોઈ રહ્યા છો, ખૂબ ઘણા સમયથી લોકો ધક્કા ખાઈ રહ્યા છે, શું લાગે છે કચેરીઓમાં પૈસા વગર કામ નથી થતું? હા, સાચી વાત છે. હવે તમે જોઈ શકો છો અંદર આખી આ મોટી લાઈન છે, છતાં અંદર કોઈ અધિકારી કે કોઈ જવાબદાર વ્યક્તિ અંદર બેઠા નથી. બરાબર છે. હવે અમે બેનની જોડે આવ્યા છે, અમારે નામ કમી કરાવવાનું છે. હવે એક સામાન્ય કામ માટે બી અંદર કોઈ વ્યક્તિ જવાબ આપવા તૈયાર નથી, તો હવે આ બહુ મોટી એ કહેવાય. બરાબર છે. તો અમે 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 ઝી 24 કલાક ટીવી ચેનલે અહીંયા ગુજરાતથી જ એક ઓપરેશન કર્યું હતું, સ્ટિંગ ઓપરેશન, જેમાં એજન્ટો બારોબાર કામો કરી આપે છે પૈસા લઈને, એવું તથ્ય સામે આવ્યું હતું. તમને પોતાને આવો કોઈ ભૂતકાળમાં અનુભવ કે અત્યારે કોઈ અનુભવ શું જાણો છો? હા સાહેબ, એ વાત સાચી છે, પણ આજે તો અમે સામાન્ય કામ માટે આવ્યા છીએ, એટલે આજે જ આવ્યા છીએ, એટલે અમને એ બાબતે કોઈ ખ્યાલ નથી. અચ્છા, તમને પૂછવા માંગીશ, જે કામ માટે આવ્યા છો પૈસા ક્યાંક કોકને આપ્યા હોત તો વહેલું પતી જતું? મને તો એવું લાગતું નથી એ બાબતે તો, પણ સમયનો થોડોક એ થાય છે, પણ અંદર કોઈ વ્યક્તિ હાજર નથી એટલું મારે કેવું છે. આ તમે લાઈન જોઈ શકો છો. બિલકુલ બિલકુલ બિલકુલ. તો 24 કલાક આપણે જોયું, જે પ્રમાણે આપણે લાઈવ મેં દ્રશ્યો બતાવ્યા, કેટલાક લોકો જે છે ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, બોલતા ડરે છે, પરંતુ 24 કલાકે આ સમગ્ર ઓપરેશન, સ્ટિંગ ઓપરેશન કર્યું હતું ને, તેની અંદર વહીવટ જે છે તે પતાવવાની વાત હતી. એક એજન્ટ જે છે આ સમગ્ર વાત કરી રહ્યો હતો કે પૈસા આપો એટલે કામ પતી જતું હોય છે. અને મામલતદાર કચેરીમાં હાલ જે પ્રમાણેના દ્રશ્યો આપ જોઈ શકો છો, લાંબી કતારો છે, તે જોતા ચોક્કસથી લાગે છે કે અહીંયા 4-6 મહિનાથી પણ લોકો ધક્કા ખાવાવાળા છે, જેમના કામ અત્યાર સુધી નથી પત્યા, જે સમય મર્યાદા હોય છે તેની અંદર. એટલે ચોક્કસથી પંચમહાલની જે કચેરીઓ છે તેની અંદર ક્યાંક ને ક્યાંક પૈસાનું રાજ ચાલે છે. અધિકારીઓ જે છે તે એજન્ટ રાજ ચલાવે છે, અને એજન્ટોના સંપર્ક કરી અને એજન્ટો દ્વારા આ તમામ જે અરજદારો છે તેમના કામ થતા હોય છે, આ પ્રકારની વાત સામે આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે ઝી 24 કલાકનું ઓપરેશન એજન્ટ છે તે અહીંયા પણ આપણે જોયું તે પ્રમાણે એજન્ટો દ્વારા જ કામ થાય છે, અને તેમના દ્વારા જો કામ ન કરાવવામાં આવે તો ધરમધક્કા ખાવા પડે છે. બિલકુલ, આ જયેન્દ્ર આવું છું, પણ મૂળ જે વાત છે કે આમાં અધિકારીઓ આટલી બધી લાંબી લાંબી લાઈન લાગે છે, અધિકારીઓ ક્યાં છે, અધિકારીઓનો રોલ શું છે આમાં? જયેન્દ્ર. હા બિલકુલ બિલકુલ. જો અધિકારીની વાત કરું તો હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે અમે અહીંયા સમય થઈ ગયો છે, લગભગ 12 ઉપરનો સમય થઈ ગયો છે, પરંતુ તે છતાં પણ અહીંયા જે છે કોઈ અધિકારી નથી. આપ જોઈ શકો છો આ જે પુરવઠા શાખાને ગોધરા ગ્રામ્યની કચેરી છે, અને ત્યાં કોઈ ઓપરેટર, કોઈ અધિકારી કે કોઈ પણ નથી. કોણ જાણે કેમ ઝી 24 કલાકના કેમેરાથી તેઓ ડરી ગયા છે કે પછી અહીંયા કોઈ અન્ય કારણોસર, પરંતુ જે પ્રમાણે જોઈ શકો છો ઓપરેટર સુધાની ખુરશીઓ ખાલી છે, કોઈ નાયબ મામલતદાર અહીંયા છે નહીં ઉપસ્થિત. કેટલાકનો અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો તો તેઓ જે છે મિટિંગમાં હોય તે પ્રકારની વાત છે, પરંતુ ઓપરેટરો સાથે તો મિટિંગમાં ના જ હોય. ઓપરેટરો હોય તો અહીંયા અરજદારો જે છે તેમના કામ થતા હોય, પરંતુ જે પ્રમાણેની કતારો હાલ જોઈ શકો છો ખૂબ જ લાંબી કતારો છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ગોધરા મામલતદારની જે પુરવઠા શાખા છે તેની અંદર ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા મહિલાઓ પણ છે, આપ જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર, તેઓને ધરમધક્કા ખાવા પડે છે. મહિલાઓને પૂછવાનો પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે તમારું? મણિબેન. મણિબેન, કેટલા સમયથી અહીંયા આવો છો? 4-5 મહિના થયા છે, એના ચાલુ નહીં કરી આપતા. ફોર્મ ઘેરું ભરાવી બતાવલા સાલે આપો. ફોર્મ નથી ભરાવ્યું. શું કહેવા માંગો છો કાકા? આપ આવો અહીંયા સાહેબ, પૈસા તમે આપો અને કામ ચાલે આગળ, એવું કહે છે મામલતદાર સાહેબ. અત્યારે અમને કેડમાં, રેશન કેડમાં અનાજ ચાલુ કરવા માટે ફોર્મ બી અલગ ભરીએથી રજીસ્ટર કરીએથી એ ફોર્મનું બી જેરસ મારી જોડે છે. અત્યારે આ કેડમાં અનાજ મળતું નથી, એ કારણથી હું સાહેબ ધક્કા ખાઉં છું. 3-4 પૈસા માંગી રહ્યું છે.
કેટલા પૈસા મામલતદાર સાહેબ કહે છે કે તમે પૈસા આપો કામ થાય કેટલા પૈસાની માંગણી છે હવે સાહેબ એ તો મોડે એવું નથી કહેતા કે 1000 2000 આપો પણ પૈસાની માંગણી કરે સાહેબ